હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી બનતી એકદમ મસ્ત ટેસ્ટી રેસીપી જે આપણા બધાના ઘરમાં બનતી હોય છે। પણ આ રેસીપીને હું થોડા ટ્વિસ્ટ સાથે અને મારી રીતે હું જે રીતે બનાવું છું એ રીત તમારી સાથે શેર કરવાની છું। તો તમે રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો। જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। તો રેસીપી બનાવવા માટે અહીંયા મેં દૂધી લીધી છે, એક દૂધી લીધી છે અને બહુ વધારે પડતી પાકી પણ નહીં અને એકદમ કૂણી પણ નહીં એવી મીડિયમ આપણે દૂધી લેવાની છે। હવે દૂધીને આપણે બે ભાગ કરવાના છે, એક નાનો અને એક મોટો। દૂધીની છાલ કાઢી લઈશું અને આપણે જે મોટો ભાગ છે એને ખમણી વડે ખમણી લેવાનો છે અને વચ્ચેનો જે ભાગ આવે બીવાળો એ રવા દેવાનો છે। તો દૂધી અહીંયા સરસ ખમણાઈ ગઈ છે। હવે આપણે જે નાનો ભાગ રાખ્યો હતો દૂધીનો એને આપણે નાના નાના પીસીસ કરવાના છે। તો વચ્ચેથી આ રીતે આપણે બે ભાગ કરી લઈશું અને ઉપર થોડો કડક હોય છે પોર્શન એ આપણે કાઢી લેવાનો છે બે કટકામાંથી અને ત્યારબાદ આપણે આ રીતે એના નાના નાના પીસીસ કરીશું। તમને મારી રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો અને જો રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો। તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં દૂધીના આ રીતે નાના નાના ટુકડા કરીને તૈયાર કરી લીધા છે। તો હું તમને નજીકથી બતાવું છું। દૂધીના આપણે બહુ વધારે પડતા જાડા નહીં પણ આ રીતે પાતળા પાતળા અને નાના નાના ટુકડા કરીને તૈયાર કરી લેવાના છે। હવે અહીંયા દૂધીને આપણે ખમણી લીધી છે અને પ્લસ એના નાના નાના પીસીસ પણ કરી લીધા છે। ત્યારબાદ હવે અહીંયા મેં ખાણી દસ્તામાં એક લીલું મરચું, બે નાના નાના આદુના ટુકડા અને 7 થી 8 જેટલી લસણની કળી છે લીધી, એને આપણે પેસ્ટ બનાવી લઈશું, ખાંડી લઈશું। બીજી બાજુ આપણે એક મોટું વાસણ લેવાનું છે અને એ વાસણમાં આપણે હવે જે દૂધી ખમણેલી હતી એ દૂધી અને જે આપણે દૂધીના પીસીસ કર્યા છે એ ઉમેરી દઈશું। આ રેસીપી બધાના ઘરમાં બનતી જ હોય છે પણ તમે એકવાર આ રીતે બનાવશો ને તો બધાને ભાવશે અને બધા વખાણ કરશે, એટલી સરસ આ રેસીપી બનશે। તો રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂર જોજો। ત્યારબાદ હવે આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી હતી એ પેસ્ટને અહીંયા આપણે ઉમેરી દઈશું। ત્યારબાદ હવે આપણે મસાલા ઉમેરીશું। તો અડધી ચમચી હળદર ઉમેરવાની છે, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું। ત્યારબાદ આપણે થોડી હિંગ ઉમેરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું। લીલું મરચું ઉમેર્યું છે તો લાલ મરચું હું થોડું ઉમેર્યું છું, તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો। ત્યારબાદ આપણે થોડો ગરમ મસાલો ઉમેરીશું। તો અહીંયા હું મહાલક્ષ્મી બ્રાન્ડનો ઉમેરું છું, તમે જે પણ બ્રાન્ડનો યુઝ કરતા હોય એ બ્રાન્ડનો મસાલો યુઝ કરી શકો છો। તો વધારે નહીં પણ 1/4 ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો ઉમેરીશું। ત્યારબાદ અહીંયા આપણે થોડું લીંબુ નીચોવશું તો ખાટો મીઠો ટેસ્ટ એકદમ સરસ આવશે। હવે આપણે અહીંયા મેથી ઉમેરવાની છે। તો મેથી મારી પાસે એક નાની વાટકી જેટલી મેથી બચી હતી તો હું એને આમાં ઉમેરીશ। હવે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરશું। આપણે આગળ મીઠું પણ ઉમેર્યું છે, હું તમને કહેતા ભૂલી ગઈ છું। તો મીઠું પણ આપણે સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે અને બધું જ એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો। મીઠું ઉમેર્યું છે એટલે દૂધીમાંથી પાણી પણ છૂટશે અને સાથે આપણે હવે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે મોણ માટે અને ફરીથી એકવાર વ્યવસ્થિત મિક્સ કરી દઈશું। તો આ આપણું જે મિશ્રણ છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે। હવે આપણે 1/4 ટીસ્પૂન જેટલા ખાવાના સોડા, કુકિંગ સોડા જે હોય છે એ ઉમેરીશું, વધારે નથી ઉમેરવાના। ત્યારબાદ આપણે 2 ચમચી બેસન ઉમેરીશું। હવે આપણે કરકરો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે ભાખરી બનાવવા માટે યુઝ કરીએ છીએ થોડોક જાડો, એ લોટ અહીંયા મેં લીધો છે। તો એ લોટ આપણે લગભગ 3 ચમચી જેટલો ઉમેરવાનો છે। તો તમારી પાસે જો આ ઘઉંનો લોટ કરકરો ના હોય તો તમે આની જગ્યાએ 3 ચમચી રવો પણ ઉમેરી શકો છો। હવે ઝીણો જે આપણો રોટલી માટે આપણે યુઝ કરી છે રેગ્યુલર લોટ આપણો એ અહીંયા મેં લીધો છે તો આપણે એને પણ ઉમેરીશું। તો લગભગ પહેલાં 3 ચમચી ઉમેરીશું, પછી જરૂર પડે તો આગળ આપણે ઉમેરીશું। ત્યારબાદ હવે આપણે 2 ચમચી જેટલું દહીં ઉમેરીશું। દહીં ઉમેરવાથી આપણા જે નાસ્તો છે એકદમ સરસ સોફ્ટ બનશે। તો લગભગ 2 ચમચી જેટલું આપણે દહીં ઉમેરવાનું છે અને થોડી ધાણા ભાજી ઉમેરશું। બધું જ એકદમ સારી રીતે મિક્સ કરશું। હું કઈ રેસીપી બનાવું છું જો તમે ગેસ કરી લીધું હોય તો તમે કમેન્ટમાં ચોક્કસથી જણાવજો આ પોઈન્ટ ઉપર। હવે આપણે બધું એકદમ સારી રીતે મિક્સ કર્યું પણ લોટ મને થોડો ઢીલો લાગે છે, હાથમાં ચોંટે છે, તો એટલા માટે ફરીથી આપણે જરૂર પ્રમાણે થોડો ઘઉંનો લોટ ઉમેરીશું। તો લગભગ 2 થી 3 ચમચી જેટલાની જરૂર પડશે તો હું એટલો લોટ ઉમેર્યું છું। તમારી મિશ્રણ જેટલું ઢીલું જ હોય એના પ્રમાણે તમારે ઉમેરવાનું છે। તો અહીંયા મેં 3 થી 4 ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેર્યો છે। હવે ફરીથી એકવાર વ્યવસ્થિત મિક્સ કરશું।
આપણું જે આ મિશ્રણ છે એ હાથમાં ચોંટવું ના જોઈએ, એ ટાઈપનું હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું આ હવે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હાથમાં બિલકુલ ચોંટતો નથી, તમે જોઈ શકો છો. હવે આપણે આના મુઠિયા બનાવીશું. તો એના માટે આ જાળી લેવાની છે અને જાળી ઉપર આપણે તેલ લગાવી લઈશું અને સાથે આપણે હાથમાં પણ થોડું તેલ લગાવી લેવાનું છે, જેથી જે આ લોટ છે એ હાથમાં ચીપકે નહીં. મુઠિયા તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, તો આ રીતે તમે એકવાર બનાવજો, બધાને બહુ જ ભાવશે અને બધા તમારા વખાણ કરશે. હવે આપણે થોડો મિશ્રણ લઈ આ રીતે આપણે મુઠિયા વળવાના છે. જેટલા આપણે હાથની મુઠ્ઠી હોય એટલા જ સાઇઝના આપણે મુઠિયા બનાવીશું. હવે આવી જ રીતે મેં બધા જ અહીંયા મુઠિયા વાળીને તૈયાર કરી લીધા છે. આ મુઠિયા તમે ચા સાથે સવારે નાસ્તામાં ખાઓ તો મજા જ પડી જશે. દહીં અને ચટણી સાથે પણ ખાવાની એટલી જ મજા આવે છે. તો હવે આપણે આ મુઠિયાને બાફવા મૂકવાના છે. તો પહેલાંથી જ મેં પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો પાણી સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, ઉકળી ગયું છે. હવે આપણે એના ઉપર તૈયાર કરેલી આપણી જે જાળી હતી મુઠિયાવાળી એ ઉપર મૂકી દઈશું અને ઉપર આપણે કવર કરી દઈશું. તો કોઈક મોટું વાસણ અથવા તો થાળી અથવા તો કાચનું ઢાંકણ હોય એને આપણે એનાથી કવર કરી દેવાનું છે. હવે આપણે હાઈ ફ્લેમ ઉપર 5 મિનિટ અને ત્યારબાદ મીડિયમ ફ્લેમ ઉપર 20 મિનિટ, એમ ટોટલ આપણે 25 મિનિટ સુધી આ મુઠિયાને થવા દેવા. ત્યારબાદ આપણે ખોલીને ચેક કરશું. અહીંયા 25 મિનિટ થઈ ગઈ છે, તો ખોલીને ચેક કરશું. ચાકુ અથવા તો ટૂથપીક વડે તમે ચેક કરી શકો છો. આ રીતે તમે અંદર એડ કરો તો ક્લીન બહાર આવે છે, એનો મતલબ કે મુઠિયા આપણા એકદમ સરસ અંદરથી પણ ચડી ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરશું અને મુઠિયાને આપણે ઠંડા થવા માટે સાઈડમાં રાખી લઈશું. તો મુઠિયા ઠંડા અહીંયા તમે જોઈ શકો છો થઈ ગયા છે. તો હવે આપણે મુઠિયાને એક પ્લેટમાં કાઢી લઈશું. આ મુઠિયા આ રીતે તેલમાં ગરમ ખાવાથી પણ એટલા ટેસ્ટી લાગે છે. તમારે વઘાર ન કરવા હોય તો તમે સવારે ગરમ તેલ સાથે આ મુઠિયાને ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. અને આપણે દૂધી એડ કરી તો એકદમ સરસ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. એટલે બિલકુલ કાચી નહીં રહેશે અને આનો જે ક્રંચ છે થોડો મોઢામાં આવશે તો ઘરમાં બધાને બહુ જ ભાવશે. કંઈક અલગ ટેક્સચરના મુઠિયા બનશે. તમે એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો. હવે આપણે મુઠિયાને કટ કરી લઈશું. તો જાડા પતલા તમારે જે પ્રમાણે કટ કરવા હોય તમે એ પ્રમાણે કટ કરીને તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં મુઠિયાને સ્લાઇસમાં કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને વઘારીશું. તો વઘાર માટે આપણે પેન લઈશું અને પેનમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે એકદમ સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ હવે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, અડધી ચમચી રાઈ ઉમેરીશું અને થોડી હિંગ ઉમેરીશું. રાઈ જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં મીઠો લીમડાના પાન ઉમેરીશું અને અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તમે જોઈ શકો છો તલ પણ એકદમ સરસ ફૂટવા લાગ્યા છે. તો હવે આપણે જે મુઠિયા હતા એ બધા જ મુઠિયા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે વઘારમાં મિક્સ કરી દઈશું. તો તમે પણ એકવાર આ રીતે ઘરે દૂધીના મુઠિયા ચોક્કસ ટ્રાય કરજો અને કેવા બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.